नमस्कार दोस्तों, परफेक्ट टीचिंग आपती यूट्यूब नी चैनल एज यू कैन बी डॉक्टर सतीश पटेल चैनल मा हूँ फरीथी आपनुं हार्दिक स्वागत करूँ छूँ। विद्यार्थी मित्रों, आपणे एमसीक्यू प्रश्नोनी क्वीज स्पर्धाना वीडियो निहाळी रह्या छे अने तमने जणावी दऊं के आजनो वीडियो एमसीक्यू क्वीज स्पर्धानो छेल्लो दिवस छे, एटले के नामना मूलतत्व विषयनी બધા પ્રકરણની ક્વિઝ સ્પર્ધા પૂરી થઈ છે। તો આજે આપણે કયા પ્રકરણના એમસીક્યુ પ્રશ્નો જોવાના છે? તો પ્રકરણ નંબર 6 રોકડ પ્રવાહ પત્રક। હવે આ પ્રકરણમાંથી વિભાગ A માં કયા નંબર પર પ્રશ્ન આવશે તો તેની વાત કરું તો પ્રશ્ન નંબર 14 અને 15 એ રોકડ પ્રવાહ પત્રકમાંથી પૂછાશે, એટલે બે પ્રશ્ન બે ગુણના પૂછાશે, એટલે વિભાગ A માં આ પ્રકરણમાંથી બે ગુણ આવશે। ચાલો, એટલે વિભાગ ભાગ 2 પણ અહીં પૂરો થાય છે। તો હવે ભાગ 2 માં કુલ કેટલા માર્ક્સમાંથી પૂછવાનું છે? તો 2 2 4 5 2 7 ને 1 8, એટલે વિભાગ 2 એટલે કે ભાગ 2 માંથી 8 ગુણનું વિભાગ A માં પૂછવાનું છે। અને આપણે જોઈએ કે વિભાગ A એટલે કે ભાગ 1 માં 7 ગુણનું પૂછવાનું છે અને ભાગ 2 માંથી 8 ગુણનું પૂછવાનું છે, એટલે 8 વત્તા 7 એટલે કુલ વિભાગ A 15 ગુણનું પૂછવાનું છે। અને તમને ખાસ જણાવી દઉં કે આ માળખું ફક્ત વર્ષ 2020-21 ની બોર્ડની પરીક્ષા માટેનું જ છે, બાકીનું વર્ષો માટેનું માળખું અલગ છે। ફક્ત આ માળખું વર્ષ 2020-21 ની જે બોર્ડની પરીક્ષા લેવાશે એના માટે જ આ માળખું તમારે ફોલો કરવાનું છે। ચાલો વિદ્યાર્થી મિત્રો, તો આપણે રોકડ પ્રવાહ પત્રક માં એમસીક્યુ ક્વિઝ સ્પર્ધાની શરૂઆત કરીએ। તો પ્રશ્ન નંબર 1, રોકડ પ્રવાહ પત્રક એટલે ખાલી જગ્યા। ઓપ્શન નંબર A, આવક રોકડ પ્રવાહ દર્શાવતું પત્રક। નંબર B, જાવક રોકડ પ્રવાહ દર્શાવતું પત્રક। નંબર C, આવક અને જાવક રોકડ પ્રવાહ દર્શાવતું પત્રક। અને નંબર D, આપેલ પૈકી એક પણ નહીં। ચાલો, તો આ પ્રશ્નનો જવાબ તમારે 20 સેકન્ડમાં આપવાનો છે અને તમારે 20 સેકન્ડ હવે શરૂ થાય છે। તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, આવક અને જાવક રોકડ પ્રવાહ દર્શાવતું પત્રક। અને તમને જણાવી દઉં કે આ વિડિયોમાં કુલ 26 એમસીક્યુ પ્રશ્નો છે, એટલે 26 પ્રશ્નોના તમારે જવાબ આપવાના રહેશે। ચાલો, સવાલ નંબર 2, રોકડ પ્રવાહ પત્રકમાં કેટલી પ્રવૃત્તિઓ હોય છે? જુલાઈ 2018-19 અને માર્ચ 2019 ની બોર્ડની પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાયો છે। તો ઓપ્શન નંબર A 2, નંબર B 3, નંબર C 4, નંબર D 5। ચાલો, તો આ ચાર ઓપ્શનમાંથી તમારે કોઈ પણ એક ઓપ્શન 20 સેકન્ડમાં સિલેક્ટ કરવાનો છે અને તમારે 20 સેકન્ડ હવે શરૂ થાય છે। તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, 3 પ્રવૃત્તિઓ હોય છે। હવે જે વિદ્યાર્થીઓ મારી ચેનલ પર નવા આવ્યા હોય એમને હું જણાવી દઉં કે તમારે જો મારા નામાના મૂળતત્વ વિષયના ભાગ 1 ના અગાઉના પ્રકરણોના એમસીક્યુ પ્રશ્ન જોવા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં ભાગ 1 ના બધા પ્રકરણોની લિંક આપી જ છે અને એ લિંક પર ક્લિક કરવાથી તમે જે તે પ્રકરણના વિડિયો જોઈ શકશો। અને નવા આવેલા વિદ્યાર્થીઓને મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે પણ હું વિનંતી કરું છું કે હું જ્યારે નવો વિડિયો મૂકું
એનું નોટિફિકેશન પણ તમને મળી જાય અને તમને જણાવી દઉં કે બોર્ડની પરીક્ષા સુધી હું આ રીતે હવે વિડિયો મૂક્યા જ કરવાનો છું, એટલે મારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો અને બેલ આઇકન પર ક્લિક પણ કરજો કે જેથી જ્યારે પણ હું કોઈ નવો વિડિયો મૂકું એનું નોટિફિકેશન તમને તાત્કાલિક ધોરણે મળી જાય. ચાલો તો આપણે હવે સ્પર્ધાની શરૂઆત કરીએ. ફરીથી પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કોનો નાણાકીય ખર્ચમાં સમાવેશ થાય છે? માર્ચ 2018 ની બોર્ડની પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાયો છે. નંબર એ કારખાના ખર્ચ, નંબર બી વહીવટી ખર્ચ, નંબર સી વેચાણના ખર્ચા અને નંબર સી વ્યાજનો ખર્ચ. ચાલો તો કોનો સમાવેશ નાણાકીય ખર્ચમાં થશે એનો જવાબ તમારે 20 સેકન્ડમાં આપવાનો છે અને તમારી 20 સેકન્ડ હવે શરૂ થાય. તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, વ્યાજનો ખર્ચનો નાણાકીય ખર્ચમાં સમાવેશ થાય છે. ચાલો સવાલ નંબર 4, ગયા વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે પાઘડીની રકમ ઘટે તો? ખાલી જગ્યા. ઓપ્શન નંબર એ પાઘડીનું વેચાણ કહેવાય, નંબર બી પાઘડીની ખરીદી કહેવાય, નંબર સી પાઘડી માનીવાળી કહેવાય અને નંબર ડી આપેલ તમામ. ચાલો આ પ્રશ્નનો જવાબ પણ તમારે 20 સેકન્ડમાં સિલેક્ટ કરવાનો છે અને તમારી 20 સેકન્ડ હવે શરૂ થાય છે. તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, પાઘડી માડીવાળી કહેવાય. ચાલો સવાલ નંબર 5, દેવાદારો અને લેણી હુંડીની ઉઘરાણી. ખાલી જગ્યા. ઓપ્શન નંબર એ કામગીરીનો આવક રોકડ પ્રવાહ છે, નંબર બી કામગીરીનો જાવક રોકડ પ્રવાહ છે, નંબર સી નાણાકીય પ્રવૃત્તિનો આવક રોકડ પ્રવાહ છે અને રોકાણની પ્રવૃત્તિનો આવક રોકડ પ્રવાહ છે. ચાલો આ ચાર ઓપ્શનમાંથી તમારે કોઈ પણ એક ઓપ્શન 20 સેકન્ડમાં સિલેક્ટ કરવાનો છે અને તમારે 20 સેકન્ડ હવે શરૂ થાય છે. તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, કામગીરીનો આવક રોકડ પ્રવાહ છે. ચાલો સવાલ નંબર 6, રોકાણ ઉપર મળેલ ડિવિડન્ડ કે વ્યાજની રકમ. ખાલી જગ્યા. ઓપ્શન નંબર એ કામગીરીની પ્રવૃત્તિમાં રોકડ પ્રવાહમાં ઉમેરાય છે, નંબર બી નાણાકીય પ્રવૃત્તિમાં રોકડ પ્રવાહમાંથી બાદ થાય છે, નંબર સી રોકાણની પ્રવૃત્તિમાં રોકાણ પ્રવાહમાં ઉમેરાય છે અને નંબર ડી રોકાણની પ્રવૃત્તિમાં રોકડ પ્રવાહમાંથી બાદ થાય છે. ચાલો આ પ્રશ્નનો જવાબ પણ તમારે 20 સેકન્ડમાં આપવાનો છે અને તમારી 20 સેકન્ડ હવે શરૂ થાય છે. તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, રોકાણની પ્રવૃત્તિમાં રોકડ પ્રવાહમાં ઉમેરાય છે. ચાલો સવાલ નંબર 7, રોકડ બેંકમાં ભરીએ તે? ખાલી જગ્યા. ઓપ્શન નંબર એ કામગીરીની પ્રવૃત્તિનો જાવક રોકડ પ્રવાહ છે, નંબર બી નાણાકીય પ્રવૃત્તિનો જાવક રોકડ પ્રવાહ છે, નંબર સી રોકાણની પ્રવૃત્તિનો જાવક રોકડ પ્રવાહ છે અને નંબર ડી રોકડ પ્રવાહ નથી. ચાલો તો રોકડ બેંકમાંથી ભરીએ તો એ કયા પ્રકારનો પ્રવાહ છે, બરાબર? એ તમારે 20 સેકન્ડમાં નક્કી કરવાનું છે અને તમારે 20 સેકન્ડ હવે શરૂ થાય છે. તમારો સમય પૂર્ણ થાય છે
અને સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી રોકડ પ્રવાહ નથી આપણે રોકડ બેંકમાં ભરીએ કે બેંકમાંથી રોકડ ઉપાડીએ ત્યારે એને રોકડ પ્રવાહ કહેવામાં આવતો નથી બરાબર ચાલો તો હવે આપણે સવાલ નંબર 8 પર જઈએ શેર મૂડી પર ચૂકવેલ ડિવિડન્ડ જેવા વ્યવહારનો સમાવેશ ખાલી જગ્યા ઓપ્શન નંબર એ કામગીરી પ્રવૃત્તિમાં જ થાય છે નંબર બી રોકાણની પ્રવૃત્તિમાં જ થાય છે નંબર સી નાણાકીય પ્રવૃત્તિમાં જ થાય છે અને નંબર ડી આપેલ પૈકી એક પણ નહીં ચાલો આ પ્રશ્નનો જવાબ પણ તમારે 20 સેકન્ડમાં આપવાનો છે અને તમારે 20 સેકન્ડ હવે શરૂ થાય છે તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે નાણાકીય પ્રવૃત્તિ નંબર સી નાણાકીય પ્રવૃત્તિમાં જ થાય છે કારણ કે શેર મૂડી આપણે નાણા મેળવવા માટે શેર મૂડી બહાર પાડીએ છીએ બરાબર અને એના પર જે ચૂકવે ડિવિડન્ડ છે એ નાણાકીય પ્રવૃત્તિમાં જ એનો સમાવેશ થાય છે ચાલો સવાલ નંબર 9 રોકડ સમકક્ષ એટલે ખાલી જગ્યા ઓપ્શન નંબર એ મૂલ્યમાં ફેરફાર થવાનું જોખમ વધારે નંબર બી લાંબા ગાળાના રોકાણ નંબર સી એવા રોકાણ જેમનું ઝડપથી રોકડમાં રૂપાંતર ન થઈ શકે અને નંબર ડી સરકારી જામીનગીરીઓ ચાલો આ ચાર ઓપ્શનમાંથી કોઈ પણ એક ઓપ્શન તમારે 20 સેકન્ડમાં નક્કી કરવાનું છે અને તમારે 20 સેકન્ડ હવે શરૂ થાય છે તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે રોકડ સમકક્ષ એટલે નંબર ડી સરકારી જામીનગીરી ચાલો સવાલ નંબર 10 રોકડ સમકક્ષની ખાલી જગ્યા ઓપ્શન નંબર એ ઉચ્ચ પ્રવાહીતા હોય છે નંબર બી ઉચ્ચ સદ્ધરતા હોય છે નંબર સી ઉચ્ચ નફાકારકતા હોય છે અને નંબર ડી આપેલ તમામ ચાલો આ પ્રશ્નનો જવાબ પણ તમારે 20 સેકન્ડમાં આપવાનો છે અને તમારે 20 સેકન્ડ હવે શરૂ થાય છે તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઉચ્ચ પ્રવાહીતા હોય છે ચાલો સવાલ નંબર 11 ટૂંકા ગાળાની બેંક ડિપોઝિટ એ ખાલી જગ્યા નંબર એ આવક રોકડ પ્રવાહ છે નંબર બી ચાવક રોકડ પ્રવાહ છે નંબર સી રોકડ સમકક્ષ છે અને નંબર ડી આપેલ પૈકી એક પણ નહીં ચાલો આ પ્રશ્નનો જવાબ પણ ફટાફટ 20 સેકન્ડમાં આપો તમારી 20 સેકન્ડ હવે શરૂ થાય છે તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર સી રોકડ સમકક્ષ છે ચાલો સવાલ નંબર 12 નીચેનામાંથી કયો વ્યવહાર હંમેશા કામગીરી પ્રવૃત્તિનો વ્યવહાર બને છે ઓપ્શન નંબર એ લોનનું ચૂકવેલ વ્યાજ નંબર બી મળેલ ડિવિડન્ડ નંબર સી ચૂકવેલ ડિવિડન્ડ અને નંબર ડી પગારનો ખર્ચ ચાલો તો આમાંથી કયો ઓપ્શન કામગીરી પ્રવૃત્તિનો વ્યવહાર છે તમારે 20 સેકન્ડમાં નક્કી કરવાનું છે અને તમારે 20 સેકન્ડ હવે શરૂ થાય છે તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પગારનો ખર્ચ એ કામગીરી પ્રવૃત્તિનો વ્યવહાર બને છે ચાલો સવાલ નંબર 13 ચાલુ મિલકતોમાં વધારો અને ચાલુ દેવામાં ઘટાડો ખાલી જગ્યા ઓપ્શન નંબર એ બંને જાવક રોકડ પ્રવાહ છે નંબર બી બંને આવક રોકડ પ્રવાહ છે નંબર સી અનુક્રમે જાવક રોકડ પ્રવાહ અને આવક રોકડ પ્રવાહ છે નંબર ડી
અનુક્રમે આવક રોકડ પ્રવાહ છે અને ચાલક રોકડ પ્રવાહ દર્શાવે છે. ચાલો આ ચાર ઓપ્શનમાંથી એક ઓપ્શન તમારે 20 સેકન્ડમાં સિલેક્ટ કરવાનો છે અને તમારે 20 સેકન્ડ હવે શરૂ થાય. તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર 1. બંને જાવક રોકડ પ્રવાહ છે. હવે હું તમને સમજાવું કે આ જાવક રોકડ પ્રવાહ કેમ છે. તો ચાલુ મિલકતોમાં વધારો એટલે આપણે મિલકતો આપણી પાસે આવી એટલે આપણી પાસે રોકડ ગઈ હશે અને ચાલુ દેવામાં ઘટાડો એટલે આપણે ચાલુ દેવું ચૂકવ્યું હશે એટલે આપણી પાસે રોકડ ગઈ હશે. એટલે બંને શું છે, જાવક રોકડ પ્રવાહ દર્શાવે છે. ચાલો સવાલ નંબર 14. મળેલ ભાડું ખાલી જગ્યા ઓપ્શન નંબર 1 કામગીરીની પ્રવૃત્તિમાં ઉમેરાય છે અને નાણાકીય પ્રવૃત્તિમાંથી બાદ થાય છે. નંબર સી, કામગીરીની પ્રવૃત્તિમાં ઉમેરાય છે અને નાણાકીય પ્રવૃત્તિમાં ઉમેરાય છે. નંબર સી, કામગીરીની પ્રવૃત્તિમાં ઉમેરાય છે અને રોકાણની પ્રવૃત્તિમાં ઉમેરાય છે. અને નંબર ડી, કામગીરીની પ્રવૃત્તિમાંથી બાદ થાય છે અને રોકાણની પ્રવૃત્તિમાં ઉમેરાય છે. તો આ પ્રશ્નનો જવાબ પણ તમારે 20 સેકન્ડમાં આપવાનો છે અને તમારે 20 સેકન્ડ હવે શરૂ થાય છે. તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, કામગીરીની પ્રવૃત્તિમાંથી બાદ થાય અને રોકાણની પ્રવૃત્તિમાં ઉમેરાય છે. ચાલો સવાલ નંબર 15. પેટન્ટની ખરીદી, ફર્નિચરની ખરીદી જેવા વ્યવહારોનો સમાવેશ હંમેશા ખાલી જગ્યા ઓપ્શન નંબર 1 કામગીરીની પ્રવૃત્તિઓમાં જ કરવામાં આવે છે. નંબર બી, રોકાણની પ્રવૃત્તિઓમાં જ કરવામાં આવે છે. નંબર સી, નાણાકીય પ્રવૃત્તિઓમાં જ કરવામાં આવે છે. અને નંબર ડી, આપેલ પૈકી એક પણ નહીં. ચાલો ફટાફટ 20 સેકન્ડમાં જવાબ આપો અને તમારે 20 સેકન્ડમાં હવે શરૂ થાય છે. તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, રોકાણની પ્રવૃત્તિઓમાં જ કરવામાં આવે છે. આપણે કોઈ પણ મિલકત ખરીદીએ, જેમ કે બિનચાલુ મિલકત એટલે કે કાયમી મિલકત ખરીદીએ, ફર્નિચર, જમીન, મકાન, વાહન, તો એમાં આપણે રોકાણ કર્યું કહેવાય. એટલે ચાલુ બિનચાલુ મિલકતોની આપણે ખરીદી કરીએ એટલે કે કાયમી મિલકતોની ખરીદી કરીએ તો તે પ્રવૃત્તિ આપણે રોકાણની પ્રવૃત્તિ કહેવાય. એટલે જવાબ નંબર બી સાચો છે, રોકાણની પ્રવૃત્તિઓમાં જ કરવામાં આવે છે. ચાલો સવાલ નંબર 16. વચગાળાનું ડિવિડન્ડ ચૂકવાય ત્યારે ખાલી જગ્યા ઓપ્શન નંબર 1 કામગીરીના પત્રકમાંથી બાદ થાય અને નાણાકીય પ્રવૃત્તિઓમાં ઉમેરાય. નંબર બી, કામગીરીના પત્રકમાંથી બાદ થાય અને રોકાણની પ્રવૃત્તિઓમાં ઉમેરાય. નંબર સી, કામગીરીના પત્રકમાં ઉમેરાય અને નાણાકીય પ્રવૃત્તિઓમાંથી બાદ થાય. નંબર સી, આપેલ પૈકી એક પણ નહીં. ચાલો આ પ્રશ્નનો જવાબ પણ તમારે 20 સેકન્ડમાં આપવાનો છે અને તમારે 20 સેકન્ડ હવે શરૂ થાય છે. તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, કામગીરીના પત્રકમાં ઉમેરાય અને નાણાકીય પ્રવૃત્તિમાંથી બાદ થાય છે. ચાલો સવાલ નંબર 17. નીચેનામાંથી કોનો બિન કામગીરી આવકમાં સમાવેશ થાય છે. ઓપ્શન નંબર 1 મિલકતો પર ભાડાની આવક, નંબર બી ઘસારો, નંબર સી કમિશન મળ્યું અને નંબર ડી આવકવેરા રિફંડ. ચાલો આ ચાર ઓપ્શનમાંથી કોનો બિન કામગીરી આવકમાં સમાવેશ થાય છે એનો જવાબ તમારે 20 સેકન્ડમાં આપવાનો છે અને તમારે 20 સેકન્ડ હવે શરૂ થાય છે.
તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મિલકત ઉપર ભાડાની આવક એ બિન કામગીરી આવક છે. ચાલો સવાલ નંબર 18 બેંક સિલક એ ખાલી જગ્યા ઓપ્શન નંબર એ કામગીરી પ્રવૃત્તિ છે નંબર બી રોકાણની પ્રવૃત્તિ છે નંબર સી નાણાકીય પ્રવૃત્તિ છે અને નંબર ડી નાણાકીય પ્રવૃત્તિ નથી. ચાલો આ પ્રશ્નનો જવાબ પણ તમારે 20 સેકન્ડમાં આપવાનો છે અને તમારે 20 સેકન્ડ હવે શરૂ થાય છે. તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી નાણાકીય પ્રવૃત્તિ નથી. ચાલો સવાલ નંબર 19 ચાલુ મિલકતો અને ચાલુ દેવા કઈ પ્રવૃત્તિનું પરિણામ છે. ફરીથી એકવાર ચાલુ મિલકતો અને ચાલુ દેવા કઈ પ્રવૃત્તિનું પરિણામ છે. ઓપ્શન નંબર એ રોકાણ, નંબર બી કામગીરી, નંબર સી નાણાકીય અને નંબર ડી આપેલ પૈકી એક પણ નહીં. ચાલો આ પ્રશ્નનો જવાબ પણ તમારે 20 સેકન્ડમાં આપવાનો છે અને તમારે 20 સેકન્ડ હવે શરૂ થાય છે. તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કામગીરી પ્રવૃત્તિનું પરિણામ છે. ચાલો સવાલ નંબર 20 ઇક્વિટી શેર બહાર પાડવા એ ખાલી જગ્યા. ઓપ્શન નંબર એ નાણાકીય પ્રવૃત્તિ છે, નંબર બી નાણાકીય પ્રવૃત્તિ નથી, નંબર સી કામગીરી પ્રવૃત્તિ છે અને નંબર ડી રોકાણ પ્રવૃત્તિ છે. ચાલો ફટાફટ 20 સેકન્ડમાં જવાબ આપવાનો છે અને 20 સેકન્ડ તમારી શરૂ થાય છે. તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર એ નાણાકીય પ્રવૃત્તિ છે. ચાલો સવાલ નંબર 21 બેંક ઓવરડ્રાફ્ટ ખાલી જગ્યા. ઓપ્શન નંબર એ ચાલુ જવાબદારી છે પણ નાણાકીય પ્રવૃત્તિ ગણાય છે, નંબર બી રોકડ પ્રવાહ પત્રકની પ્રવૃત્તિ નથી, નંબર સી ચાલુ જવાબદારી છે પણ રોકાણની પ્રવૃત્તિ ગણાય છે, નંબર ડી ચાલુ જવાબદારી છે પણ કામગીરી પ્રવૃત્તિ ગણાય છે. ચાલો આ પ્રશ્નનો જવાબ પણ તમારે 20 સેકન્ડમાં આપવાનો છે અને તમારે 20 સેકન્ડ હવે શરૂ થાય છે. તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ચાલુ જવાબદારી છે પણ નાણાકીય પ્રવૃત્તિ ગણાય છે. ચાલો સવાલ નંબર 22 યંત્રનું વેચાણ એ ખાલી જગ્યા. ઓપ્શન નંબર એ નાણાકીય પ્રવૃત્તિ જાવક રોકડ પ્રવાહ ગણાશે, નંબર બી રોકાણની પ્રવૃત્તિ આવક રોકડ પ્રવાહ ગણાશે, નંબર સી રોકાણની પ્રવૃત્તિ જાવક રોકડ પ્રવાહ કહેવાશે અને નંબર ડી કામગીરી પ્રવૃત્તિ અને આવક રોકડ પ્રવાહ ગણાશે. ચાલો આ પ્રશ્નનો જવાબ પણ તમારે 20 સેકન્ડમાં આપવાનો છે અને તમારે 20 સેકન્ડ શરૂ થાય છે. તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર બી રોકાણની પ્રવૃત્તિ આવક રોકડ પ્રવાહ ગણાશે, કારણ કે આપણે યંત્રનું વેચાણ કરીએ તો યંત્રનું વેચાણ કરીએ તો આપણી પાસે રોકડ આવશે એટલે એ આવક રોકડ પ્રવાહ કહેવાશે. ચાલો સવાલ નંબર 23 પગાર, મજૂરી, કામદારોને બોનસ વગેરે વ્યવહારનો સમાવેશ હંમેશા ખાલી જગ્યા. ઓપ્શન નંબર એ કામગીરી પ્રવૃત્તિઓમાં જ કરવામાં, નંબર બી રોકાણની પ્રવૃત્તિઓમાં જ કરવામાં આવે છે, નંબર સી નાણાકીય પ્રવૃત્તિઓમાં જ કરવામાં આવે છે અને નંબર ડી આપેલ પૈકી
એક પણ નહીં. ચલો આ પ્રશ્નનો જવાબ પણ તમારે 20 સેકન્ડમાં આપવાનો છે અને તમારી 20 સેકન્ડ હવે શરૂ થઈ છે. તમારો સમય પૂર્ણ થઈ છે અને સાચો જવાબ છે નંબર એ, કામગીરી પ્રવૃત્તિઓમાં જ કરવામાં આવે છે. ચાલો હવે 3 પ્રશ્નો બાકી છે, 26 પ્રશ્નો છે, આપણે 23 પ્રશ્નો થઈ ગયા, હવે 3 પ્રશ્નો બાકી છે. ચાલો સવાલ નંબર 24, ચાલુ મિલકતોમાં ઘટાડો અને ચાલુ દેવામાં વધારો ખાલી જગ્યા. ઓપ્શન નંબર એ અનુક્રમે આવક રોકડ પ્રવાહ અને જાવક રોકડ પ્રવાહ દર્શાવે છે. નંબર બી બંને આવક રોકડ પ્રવાહ દર્શાવે છે. નંબર સી અનુક્રમે જાવક રોકડ પ્રવાહ અને આવક રોકડ પ્રવાહ દર્શાવે છે. અને નંબર ડી બંને જાવક રોકડ પ્રવાહ દર્શાવે છે. ચાલો આ પ્રશ્નનો જવાબ પણ તમારે 20 સેકન્ડમાં આપવાનો છે અને તમારી 20 સેકન્ડ હવે શરૂ થાય છે. તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, બંને આવક રોકડ પ્રવાહ દર્શાવે છે. ચાલો સવાલ નંબર 25, ધંધાની તમામ મિલકતોમાં પ્રથમ નંબરની પ્રવાહી મિલકત છે. હવે નીચેનામાંથી કઈ પ્રવાહી મિલકત છે? હા, પ્રથમ નંબરની પ્રવાહી મિલકત. ઓપ્શન નંબર એ રોકાણો, નંબર બી સ્ટોક, નંબર સી રોકડ અને નંબર ડી લેણી હુંડી. ચાલો તો પ્રથમ નંબરની પ્રવાહી મિલકત કઈ છે એનો જવાબ તમારે 20 સેકન્ડમાં આપવાનો છે અને તમારે 20 સેકન્ડ હવે શરૂ થાય છે. તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, રોકડ એ પ્રથમ નંબરની પ્રવાહી મિલકત. આજનો છેલ્લો પ્રશ્ન, લાસ્ટ એન્ડ ફાઇનલ, અને આજે એમસીક્યુ સ્પર્ધાના વિડિયો પણ પૂર્ણ થશે. ચાલો તો સવાલ નંબર 26, નીચેનામાંથી કયો વ્યવહાર કામગીરી વ્યવહાર નથી? ઓપ્શન નંબર એ માડી વાળેલ ઘસારો, માડી વાળેલ અદ્રશ્ય મિલકતો, માડી વાળેલ અવાસ્તવિક મિલકતો કે નંબર ડી સૂચિત ડિવિડન્ડ. ચાલો આ પણ સવાલનો જવાબ તમારે 20 સેકન્ડમાં આપવાનો છે અને તમારી 20 સેકન્ડ હવે શરૂ થાય છે. તમારો સમય પૂર્ણ થાય છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, સૂચિત ડિવિડન્ડ એ કામગીરી વ્યવહાર નથી પરંતુ એ નાણાકીય પ્રવૃત્તિનો વ્યવહાર છે. ચાલો તો મારા વાલા બાળકોનો આ 26 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા છે એનો જવાબ મને કોમેન્ટમાં જણાવવાનું ફરજિયાત છે અને તમારો જેટલો સહકાર મળશે, સપોર્ટ મળશે, એટલો મને વિડીયો બનાવવા માટેનો ઉત્સાહ પ્રેરિત ઉત્સાહ થશે અને એના પરિણામે હું નવા નવા વિડીયો તમારી સમક્ષ મૂકતો રહીશ. આ જ રીતે હું આંકડાશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા, અર્થશાસ્ત્ર એના વિડીયો પણ મારી ચેનલ પર હું મૂકીશ, પણ તમારા બધાનો સાથ અને સહકાર મને મળવો જોઈએ. તેમજ કયા ચેપ્ટરની તૈયારી તમારે કરવાની છે એ પણ હું જણાવીશ. તેમજ આંકડાશાસ્ત્ર વિષયમાં તમારે દરેક ચેપ્ટરમાંથી કયા ઉદાહરણ અને શ્રદ્ધેના કયા દાખલા જોવા એનો વિડીયો પણ હું મારી ચેનલ પર મૂકવાનો છું. તો જે વિદ્યાર્થીઓ મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય એઓને મારી ચેનલ મે સબસ્ક્રાઇબ કરવા માટે વિનંતી કરું, તેમજ બેલ આઇકોન પર ક્લિક કરવા માટેની પણ વિનંતી કરું છું કે જ્યારે કોઈ નવો વિડીયો મૂકું તેનું નોટિફિકેશન તમે તાત્કાલિક ધોરણે
મળી જાય અને તમને જણાવતા આનંદ થાય છે કે તમે જે આ એમસીક્યુ સ્પર્ધાના વિડિયો જોયા છે એના આધારે હું તમારી હવે દરેક પ્રકરણની પરીક્ષા પણ લેવાનો છું અને પરીક્ષા કઈ રીતે તમારે આપવાની છે તમારા ગુણ કઈ રીતે જોવાના છે તમે પાસ છે કે ફેલ છે એ તમે કઈ રીતે જોઈ શકશો તો એનો પણ હું વિડિયો અપલોડ કરીશ અને એ વિડિયો તમે જોશો તો પરીક્ષા તમારે કેવી રીતે આપવાની છે એ તમને ખ્યાલ આવશે અને તમને જણાવી દઉં કે તમે આ મારા વિડિયો જોશો અને એ પરીક્ષા આપશો તો વિભાગ એમાં તમારા 15માંથી 15 ગુણ આવી જશે અને તમને જણાવી દઉં કે હવે હું જે પરીક્ષા લઈશ ને એમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો જ મૂકીશ એટલે તમને બોર્ડની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે તો વિદ્યાર્થી મિત્રો આવો નવો જ વિડિયો લઈને હું તમારી સમક્ષ ફરીથી ઉપસ્થિત થઈશ જય હિંદ જય ભારત